જે નાના બાળકોને ધૂન કરાવી રહ્યા છે. એક વાર જ પ્રસાદી લીજો, ડબલ વાર નહીં. ડીશ નીચે મૂક દે. હા, ડીશ નીચે મૂક દો. અવાજ નહીં કરવાનો. હમણાં પ્રસાદી આપજો. ઓકે. નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે ફરી વખત નવા વિડીયોમાં. તો મિત્રો આપણે ફરી વખત આજે આવી ગયા છીએ કુવાવાળા હનુમાન દાદાના મંદિરે, રામેશ્વર મહાદેવના મંદિરે, જે આજી ડેમની બિલકુલ નજીક છે અને ખૂબ જ જૂનું મંદિર છે. અને અહીંયાની જે સેવાનું કાર્ય ચાલી રહ્યું છે એના વિશે મિત્રો આપણે માહિતી આપીશું. કારણ કે આ મંદિર ખૂબ જ જૂનું છે અને અહીંયા લોકો પૂગે એટલું મોટું પૂજન કરાવે છે નાના નાના બાળકોને. ખૂબ જ સુંદર મજાનું મંદિર છે. તો ચલો મિત્રો આપણે મંદિરમાં મહાદેવના દર્શન કરીશું, હનુમાન દાદાના દર્શન કરીશું અને નાના નાના બાળકોને જે મોટું ભોજન આપે છે અને એ કેટલી ખુશી મિત્રો વ્યક્ત થાય છે એ પણ મિત્રો આપણે જોઈશું. અને ભગવાન મહાદેવની જે ઈચ્છાથી બને તો થોડું આપજો એ ટાઈપનું આપણે અહીંયા ધીમે ધીમે બટુક ભોજન પ્રસાદીનું જે ચાલુ કર્યું છે. તો મિત્રો વિડીયોમાં અહીંયા આપણે જોઈ રહ્યા છીએ શ્રી રામેશ્વર મહાદેવ મંદિર, કુવાવાળા હનુમાન દાદાનું મંદિર. મહંત શ્રી રામસેવકદાસ બાપુ 2-3 ગાવો છે. ધીમે ધીમે આ બાપુજી જે ગાવોની સેવા કરે છે અને દૂધ જે છે એ સેવામાં પણ ઉપયોગ કરે છે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. મિત્રો હનુમાન દાદાનું મંદિર જે કુવાવાળા હનુમાન દાદા કહેવામાં આવે છે અને શા માટે કુવાવાળા હનુમાન દાદા કહેવામાં આવે છે એ પણ મિત્રો આપણે આ વિડીયોમાં બતાવીશું. તો અહીંયા આપણે હનુમાન દાદાની સ્થાપના કરવામાં આવી છે અને કુવાવાળા હનુમાન દાદા તરીકે આ મંદિર ઓળખાય છે. તો મિત્રો હનુમાન દાદાના દર્શન કરી લો. મિત્રો ધીમે ધીમે બાળકો આ ઇન્ડસ્ટ્રી એરિયાને જે મજૂર વિભાગના હોય છે આવી રહ્યા છે અને આ બાજુ પણ તમે જોઈ રહ્યા છો. અને આ મિત્રો એક ખૂબ જ સારી એવી સેવા અને હર શનિવારે અહીંયા આ અમારા બેન છે એ સેવામાં ખૂબ જ સારો એવો ફાળો આપે છે અને બાળકોને આ રીતે પ્રસાદીનું વિતરણ કરે છે, બટુક ભોજન કરાવે છે. તમે જોઈ રહ્યા છો મિત્રો. ડીશ નીચે મૂક દે. હા, ડીશ નીચે મૂક દો. અવાજ નહીં કરવાનો. હમણાં પ્રસાદી આપજો. ઓકે. તો જોઈ રહ્યા છો મિત્રો અહીંયા જે બાળકો કહેવામાં આવે છે, ભગવાનનું રૂપ કહેવામાં આવે છે, એ રીતે અહીંયા બાળકો બધા આજુબાજુ ઇન્ડસ્ટ્રી એરિયાના જે મજૂર વર્ગના બાળકો અહીંયા પ્રસાદી લેવા હર શનિવાર આવે છે. અને અહીંયા જો પ્રસાદીની તૈયારી થઈ રહી છે, જે બાળકો ઘણા બધા આવે છે એ બાજુ પણ આપણે જોઈશું. તમે થાઈ સેવા કરે છે. જો શનિવારે સેવા કરે છે અને મોટે ભાગે પોતાનો ટાઈમ કાઢીને અહીંયા સેવા કરવા આવે છે, નાના બાળકોને જમાડવા, બટુક ભોજન કરવા. અને આ બાજુ મિત્રો તમે જોઈ રહ્યા છો નાના નાના બાળકો આવી રહ્યા છે પ્રસાદી લેવા. પ્રસાદી લેવા આવ્યા? એક વાર લીધો કે 2 વાર? એક વાર. ઓકે, ગુડ. આ બાજુ પણ જોઈ રહ્યા છો મિત્રો. જો જોર દૂર દૂરથી એવા લોકો આવી ગયા, કારણ કે સમય પણ થઈ ગયો છે. 5:30ની આસપાસ પ્રસાદી શનિવારે અહીંયા આપવામાં આવે છે. આ બધું જોઈ રહ્યા છો મિત્રો. વાહ ભાઈ વાહ. પ્રસાદી લેવા આવ્યો? ઓકે. દૂર દૂરથી નાના નાના બાળકો આવી રહ્યા છે. આ બધું છે ઇન્ડસ્ટ્રી એરિયા છે મિત્રો. તમે જોઈ રહ્યા છો આ બાજુ અને આ બાજુ. અને બિલકુલ વચ્ચો વચ્ચ જે હનુમાન દાદાનું મંદિર, કુવાવાળા હનુમાન દાદાનું મંદિર આવેલું છે. અહીંયા જે માજી છે એ બાળકોને પ્રાર્થના, જે પ્રસાદ પહેલાં જે પ્રાર્થના કરવામાં આવે છે એ કીર્તન કરાવી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો મિત્રો. હર હર મહાદેવ, હર હર મહાદેવ. આજનું બટુક ભોજન છે અમારે ગુંડી ગાંઠિયાનું. સીતારામ, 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 સીતારામ. હર હર મહાદેવ. આજનું બટુક ભોજન છે ગુંડી ગાંઠિયાનું. દર શનિવારે બાળકોને જુદું જુદું જમાડી થાય સેવા કરીએ છીએ. બરાબર. રામ બાપુના આશ્રમમાં કુવાવાળા હનુમાન દાદાને પણ આપણે પ્રસાદી ધરી દઈએ. તો અહીંયા પણ પ્રસાદ હનુમાન દાદા દર શનિવારે હનુમાનજીની કૃપાથી બાપુના આશ્રમમાં પ્રસાદી આપીએ છીએ. બરાબર. પ્રસાદી આપીએ છીએ અને જુદું જુદું હોય દર શનિવારે. ઓકે.
સીતારામ. સીતારામ સીતારામ. ચલો મિત્રો આપણે આ બાજુ જઈશું. અહીંયા બાળકો ખૂબ જ ખુશ છે, કારણ કે પ્રસાદી રૂપે અને જે નાસ્તો કહી શકાય એ મળી રહ્યો છે. અને આ બાજુ જોઈ રહ્યા છો અમારા દીવમાં જે નાના નાના બાળકોને ધૂન કરાવી રહ્યા છે. વાહ ભાઈ વાહ, ખૂબ જ સુંદર મજાનો મિત્રો નિર્દોષપણે અહીંયા તમને નાનું એવું બાળપણ તમને બતાવી રહ્યા છે. હાલો હાલો. જો નાના નાના બાળકો ખૂબ જ આનંદમાં છે, નિર્દોષ જે નિસ્વાર્થપણે અહીંયા પ્રસાદી લેવા આવી રહ્યા છે. ખૂબ જ આનંદમાં છે મિત્રો. આ જે બાળકોની ખુશી પ્રસાદી આપીને જ આપણને મળે છે, એવી બીજે ક્યાંય પૈસા આપતા મિત્રો ન મળે. તો અહીંયા ધીમે ધીમે આ લોકોએ સારું એવું કાર્ય ચાલુ કર્યું છે અને મને ખાસ કરીને બોલાવ્યો છે કે ભાઈ અમારો એક વિડીયો શૂટિંગ કરો. અને અંદર બી બધાને એકવાર આજ્ઞા સીતારામ બોલો બધા. સીતારામ. આ બાજુ બી આ બાજુ હાલો લાવા આપીશું. ભાઈ બોલી બોલી લાલભાઈ હાલો. બોલે આવું નામ લાલભાઈ આમી ગાડી તમામ નામ લાલભાઈ ગુંડી ગાંઠિયા બાઠી જે દેવબેન ગુંડી ગાંઠિયા અમને છેલ્લે વાળવાનું ભાઈ પાછા પ્રસાદી લઈને જઈ રહ્યા છે. અને મિત્રો અહીંયા આપણે કુવાવાળા શ્રી હનુમાન દાદાના રામેશ્વર મહાદેવના મંદિરનો બટુક ભોજનનો વિડીયો પૂરો કરીએ છીએ. તો દર્શક મિત્રો કમેન્ટમાં જરૂરથી લખજો હર હર મહાદેવ, જય શ્રી હનુમાન દાદા. અને મિત્રો આવા બાળકોને પ્રસાદી આપી એ આપણું અહોભાગ્ય કહેવાય. ખૂબ જ મજા આવે છે મિત્રો, તમારું મન પ્રફુલ્લિત થઈ જાય છે.